આજે સખી અમારા આંગણે આજ કંચન હોય રહ્યો મેં હે બાપ સુરાપુરા દાદાની જય જય મોગલ મહાત્મની જય અપકાળાની જય अपना मात पितानी जय नमः पति पार्वती महादेव हर हर જોરદાર એવી તાળી પાડો તો બાપ તમારું ગૌરવ આય બેઠું છે તમારું ગૌરવ કહેવાય મારો બાપ એવા વિનુ દાફરાની એક જોરદાર તાળી પાડો મારો હે તો પોતે ભલે સુરદાસ હોય પણ એ ગામ ગમે ગામની માલિપા ભાઈ ભજન કીર્તન કરવા ગયા હોય કોનું વિનગર તો કે વિનુ દાફરાનું એ તમારું ગૌરવ કહેવાય મારા વાલા હે અમને તો કલાકારોને ભાળીને જે ગામમાં જાય ને કલાકારને ભાળીને એટલે અમને આનંદ આવે બાપા પોતાના નામથી જગત ઓળખે કે વિનુ દાફરાનું વિનગર મારા વાલા હે એવું ગૌરવ કહેવાય
તો પેલા કોને સમરીએ અને કોના લઈએ તો એ માત પિતા ગુરુ આપણા લઈએ લખતો એ પુરુષ ના तो सुन दीजिए माता सरस्वती मन गणपत दीजिए ज्ञान तो बजरंगी बल दीजिए मन मारा गुरुजी आदियों ने शान तो तुझी भेरे जे ये मारी जोगणी ये मारी मोगल रे मसुकाली मारा बाप ना विरागनी देवी ए मारी टपोय नागणी आज मोंगल तू मारो धींगो धणी अन मोंगल मारो माने बाप पण मारो लचीड़ा नो टेको मटीस नहीं मारो मावतर तू मटीस नहीं मोंगल हे मारा बाप ना विरागनी देवी मड़ी कदाच जोवानी नी मालिक मारी हारे नो हाल तो ई मन मंजूर छे पण 80 વર્ષના મારા વાણા થતા હોય માથે થોડા બાબરિયા વાલ રહી ગયો હાથની માલિપા લાકડીનો ટેકો હોય પણ કદાચ 80 વર્ષે લાકડીનો ટેકો ખઈ જાય હે મારા બાપની દેવી તારા ખવાનો વધારે ન હોય जो तारा फालानी ऊपर काली शकली बनी અને બેહી જાય અને તારો ઘોડલો શબ્દની માલિપા નાખજે જો આગલા પગ પાણીના સબસબિયા બોલે અને વાહલા પગ જો ધોઈની ડમરી સડાઉટ માંજે કહું મામણિયાની ખોડિયાર બોલી એ નવઘણી આવ્યો કોડલ માનની માં નવઘણી આવ્યો સારણી આનને માં અલે મારી ગળધરા ગુનાની માછલી હાલે ગુનાની માછલી હાલે
એ આ તો મારા દાફડાનો વિરામો કહેવાય બાપ. સારણી આવ્યો ચારણી આન નેહડે સારણ આવ્યો કોડલ માન નેહમાં હાલે મારી ગળદરા ગુનાની માસલી હાલે. આ દેવી હા, આ દેવી હા, આ દેવી હા. આ તો મારો આયુનો આગેવાન કહેવાય, મારો વીર ખેતલિયો કહેવાય. હે બાપ, જગતમાં કીધું જ્યાં લગી મારી આયુનો ગાડા ખેડું નો આવે ને ત્યાં લગી બાપી આયુ રમ્યું નો કહેવાય. આ તો એનો ગાડા ખેડું કહેવાય. જ્યાં મારો વીર ખેતલો ગાડું ઊભું રાખે ને ત્યાં જ આયુ થી ઊભું રહેવાય. હા મારો ખેતલિયો હા, કે ખેતર વિશે હોય ખીજડી ત્યાં વીર મારા ખેતલિયાના વાસ હોય. હે બાપ, નાની એવી રાફડી હોય ને પણ રાફડીની માલિપા મારો મણિધર ખેતલિયો વીર બેઠો હોય પણ ઈ કેમ ગમે બાપ. એ લડતો લડતો આવ્યો વીર ઝૂલતો ઝૂલતો આવે મારો કેતલ વાળો રાજા, આયનો કેતલ વાળો રાજા. હાલે મારી આયુનો આગેવાન હાલે. આ દેવી હા, આ દેવી હા. મારો મનનો મુજાવર હા, પણ એ સુરો કોને કહેવાય? ભાદરવી અમાનદી હવાર હવા જે સોખા જાયરા હોય બાપી હુરો પૂરો થાય પાળીઓ થઈને પૂજાય. ઈ શ્રીફળમાં બે એ મનનો મુજાવર થઈને પૂજાય બાપ. હા તો કોઈની બેન દીકરી કદાચ લાજ જાતી હોય એની આડા મસ્તક દીધા હોય ની પાળિયા થઈને પૂજાય. એ શ્રીફળમાં બેહવા
માથા હોય જેના મસાણમાં, ધડ જેના બજારમાં લડતા હોય ઈ હુરો પૂરો થાય, પાળીઓ થઈને પૂજાય. કોઈ દેવની બંદગી કરી હોય, 100 મહિનાની કમાણી કરી હોય બાપ, ઈ હુરો પૂરો થઈને પૂજાય, પાળીઓ થઈને પૂજાય. હે બાપ, આ તો મારો મનનો મુજાવર કહેવાય. કોઈ મંડળા હુના નહીં હોય કે ન્યા મારો હુરો પૂરો નહીં બેઠો હોય બાપ. હે આ રણ ખાંભ્યું બાપ કે હુન્યું નહીં હોય કે ન્યા મારો મનનો મુજાવર હુરધન નહીં બેઠો હોય. જગતની મારી પાસે મારો હુરવીર કે તો મારા સુરવીર માથે એકવાર ભરોસો રાખી દુનિયાની મારી પાસે હાલ્યો જા, તારી દેવી ઊભી રહી જાય. પણ હું હુરો જો પલવાર ઊભો રહું ને તો મને ખાંભી વાળાને ખાધે ખોટ લાગે બાપ. એ દાદા તમે હળવે હળવે હાલો પૂરા પૂરા, બાળા રાજા રે મારા બાળા રાજા. કે હુરો પૂરો છે હે તો ભાદરવી અમાથી હવા છે ચોખા દીધા હોય અને એકવાર જો આંગળી હદેર ન કરે ને તો ઈ હુરો પૂરો ન હોય બા. એ દાદા તમે યાટિયાળી પાઘડી વાળા પૂરા પૂરા, બાળા રાજા રે મારા બાળા રાજા. મારા બાળા રાજા. એ દાદા તમે હળવે હળવે હાલો પૂરા. હા સુરવીર હા. પૂરા પૂરા નાળિયેર લાવો, પૂરા પૂરા નાળિયેર લાવો. હાલ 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 બધા ક્યાંય ખાંભીમાં બેઠો હોય, ક્યાંય શ્રીફળમાં બેઠો હોય અને કોઈનો કદાચ મનનો મુજાવર થઈને બેઠો હોય તો તારા ભાદરવી અમાથી શોખા કોક બીજા ખાઈ ગયા હોય, મારા હુરધને નો ખાતો બાપ. સુરવીર કાંઠીમાં પૂજાણો બાળો મારો, શ્રીફળમાં પૂજાણો. તારા શ્રીફળમાં મન મોયા રે, તારા શ્રીફળમાં મન મોયા.
તો મારી ડખીલી નાગણી કહેવાય, મારી ટપર નાગણી કહેવાય બાબા. હે જેના જેના ગઢાઈ કદાચ ભજી હોય બાબા, 5 આંગળીના પોટો ઉપાડી હથેળીની માલી પર હવન કર્યા હોય અને પગના માણિકા માંડીને કદાચ સંસારની મળી નીકળ્યા હોય આપણા બાપની મેલડીને. હે બાપ, મારી મેલડીને ટપોર ન હોય. આ તો 52 પત્તાની રમત કહેવાય મારી મેલડી કે. તો મારું નામ લઈને એકવાર ભરતું ફેંક, જો બાપ સર કરીને પાછું ન લઈ આવું ને તો તારા બાપના કંડિયાની કાળી નાગણ હું મેલડી મટી જાવ. હે આ મારી ડખીલી નાગણ. હા ડખીલી નાગણ. હા તો એ માનજો કે આપણા બાપની મેલડી નથી, વંશણીનો વરકાર બની ગયો બાપ. હે એ એવું હાથમાં કાતી મેલડી હાલી જાય, ચલાને છોકરા ઢોળતી જાય. આ મારી ડખીલી નાગણ. હા એવી હાથમાં કાતી મેલડી હાલી, પણ મારી મેલડી હાથની મારી પર કાતી લઈ ત્યાંથી મેલડી હાલી જાય, નગર સામે ઊભી રહી જાય. ત્યાંથી એ બજારની માલિપા ગઈ મઢે મઢે જઈ અને કારણ લઈને પોતાના ગોડે સડાવી ત્યાંથી હાલી નીકળી. પણ ક્યાં આવી ઊભી રહી? નગર વિહામાં આવીને મારી મેલડી ઊભી રહી ગઈ. કોઈની તાજી નનામી આવે, સાપાના ખેલની માલિપા ઉતારે, એને શેર શ્રીફળ લે, શેર ફદેલા લે અને ત્યાંથી મેલડી દોડ દે. પણ ક્યાં ગઈ? એક ખેતરો મસાણ સેટું હતું, મસાણની માલી પર જઈ દોટ દઈ અને ત્યાં જઈને તાજી ગોર ગાળેલી હતી ને એની માથે પાંગોઠી વાળી મારી મેલડી બેહી ગઈ. પણ ત્યાં જઈને શું કર્યું? ત્યાંથી મેલડી હાલી જાય, મેલડી હાલી જાય, લોહીના કોગળા પીતી જાય. આ મારી મેલડી. હા મારી મેલડી. હા મારી મેલડી. હા આ તો મારી જનાબી વાળકી કહેવાય. બધા કોઈના વડવાએ ભજી હોય અને ઝાપાની ખીલની માલી પર નનામી ઉતારે અને કોઈના ગરડાએ ભજી હોય મારી નનામી વાળકી કે આય મારા ભુવા માથાની માલી પરથી પાઘડી ઉતારે અને નનામીની માથે એક બેન ત્રીજો આંટો માં જો નનામીના બંધિયા તોડીને મડા હોપટ હજી ન કરું ને તો નનામી બાળકી બાપુ મેલડી બની જાય.
પોતળિયું લાવ્યો વીરો પાંસલો વિદાની પોતળિયું લાવ્યો મારો ભઈલો મેલડી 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 રે મેલડી